હેલો ફ્રેન્ડ્સ, આજે મારો બર્થડે છે ને મારા બાળકોની ફરમાઈશ પર મેં માત્ર 30 મિનિટમાં જ બર્થડે પાર્ટીનું આયોજન કરી દીધું. તો તમે પણ મારી આ રીતથી ઓછા ટાઈમ અને ઓછા ખર્ચામાં બર્થડે પાર્ટી, કિટી પાર્ટી કે કોઈ પણ પ્રકારની ઘરમાં નાની મોટી પાર્ટીનું ઘરે જ સરસ મજાનું આયોજન કરી અને બધાને સરપ્રાઈઝ આપી શકો છો. હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. તો બર્થડે પાર્ટીનું આયોજન કરવા માટે મેં સૌપ્રથમ સૂપ બનાવવા માટે આ 500 ગ્રામ ટામેટા લીધા છે. તેને મોટા મોટા કટિંગ કરીને રાખ્યા છે અને 1 નંગ ડુંગળી અને 6 થી 7 કળી લસણ ફોલીને રાખ્યું છે. તમારે આ રીતથી અગાઉથી થોડી તૈયારી કરી લેવાની છે, જેથી આપણે ફટાફટ બનાવી શકીએ. અને 6 નંગ મોટા ટામેટા લીધા છે, જેનો આપણે પિઝા સોસ બનાવીશું. તો તેની અંદર 2 ગ્લાસ જેટલું પાણી એડ કરી અને ટામેટાને આપણે બફાવા માટે મૂકી દઈશું ગેસ ઉપર. હવે આપણે ટમેટો સૂપ બનાવી લઈશું, જે ફટાફટ બની જશે. તો તેની માટે મેં એક કુકર લીધું છે અને તેની અંદર 1 ચમચી બટર એડ કરવાનું છે. 1 ચમચી આપણે તેલ એડ કરી દઈશું. બટર અને તેલ ગરમ થઈ જાય ત્યારે તેની અંદર 1 તમાલપત્ર એડ કરી દઈશું. તેને સાંતળી લઈશું તમાલપત્રને. હવે તેની અંદર આ ફોલીને રાખેલા લસણની કળી એડ કરી દઈશું. લસણને પણ એક વખત સાંતળી લઈશું. હવે આ કટિંગ કરેલી ડુંગળીને પણ એડ કરી દઈશું. તેને પણ સાંતળી લઈશું થોડી વાર. ડુંગળી આપણી સંતળાઈ ગઈ છે. હવે આ કટિંગ કરીને રાખેલા ટામેટા અંદર એડ કરી દઈશું. તેને પણ 5 મિનિટ સાંતળી લઈશું. એક ચમચી મીઠું અંદર એડ કરી દઈશું, જેનાથી આપણા ટામેટા ફટાફટ સંતળાઈ જશે. હવે આ 1 નંગ બટેકું છે, જેને મેં ઝીણું ઝીણું કટિંગ કરી અને અંદર એડ કર્યું છે. હવે 1 ગ્લાસ અંદર પાણી એડ કરી દઈશું. બરોબર હલાવી લઈશું. આ રીતે બટેકું અંદર એડ કરવાથી આપણો સૂપ સરસ હોટલ સ્ટાઇલ થીક અને ક્રીમી બનશે. હવે કુકર બંધ કરી અને 2 વિસલ કરી લઈશું. આપણે જે ટામેટા બફાવા માટે મૂક્યા હતા એ ટામેટા બફાઈ ગયા છે. તેની સ્કિન નીકાળી લઈશું. અને આપણે જે સૂપની 2 વિસલ કરી છે તેનું કુકર મેં ખોલી દીધું છે. તો તેમાંથી 1 તમાલપત્ર એડ કર્યું હતું, તો તે નીકાળી લઈશું અને સૂપને આપણે ઠંડો થવા માટે મૂકી દઈશું. પછી તેને આપણે બ્લેન્ડ કરીશું. હવે આ ટામેટાની સ્કિન નીકાળી તેને આ રીતે મોટા મોટા કટિંગ કરી લેવાના છે. હવે સોસ બનાવવા માટે મેં 2 ચમચી તેલ લીધું છે એક પેનની અંદર. તેમાં 5 થી 6 કળી લસણ ઝીણું ઝીણું સમારીને અંદર એડ કરી દેવાનું છે. 1 નંગ ડુંગળીને ઝીણી ઝીણી સમારી અને આ રીતે એડ કરી દેવાની છે અંદર. તેને સાંતળી લઈશું બરોબર. હવે આ ટામેટા તેની અંદર એડ કરી દઈશું, ઝીણા ઝીણા સમારેલા. બરોબર બધું મિક્સ કરી લઈશું. 1 ચમચી મીઠું અંદર એડ કરી દઈશું સોસની અંદર. તેને ઢાંકી અને 5 મિનિટ થવા દઈશું. આપણી 5 મિનિટ થઈ ગઈ છે. હવે તેની અંદર 1 ચમચી પિઝા સિઝનિંગ એડ કરીશું. 1 ચમચી કાશ્મીરી મરચું એડ કરીશું. 1 ચમચી દળેલી સાકર એડ કરીશું. અડધી ચમચી ચીલી ફ્લેક્સ એડ કરવાના છે. બધું જ બરાબર મિક્સ કરી લઈશું. લાસ્ટમાં તેમાં 1 થી 1.5 ચમચી ટમેટો કેચઅપ એડ કરીશું. હવે તેને ઠંડુ થવા માટે મૂકી દઈશું.
હવે આપણા આ ટોમેટો સોસનું મિક્સચર ઠંડુ થઈને રેડી છે, તેને પીસી લઈશું. હવે આ રીતે સ્ટ્રેનરની મદદથી તેને ગાળી લઈશું. આ રીતે ચમચીની મદદથી ઘસી અને તેને ગાળી લેવાનો છે સૂપને. હવે સૂપને આપણે એક પેનની અંદર લઈ લઈશું ઉકળવા માટે. તો તેની અંદર મેં અડધી ચમચી મરીનો પાવડર એડ કર્યો છે, અડધી ચમચી મીઠું એડ કર્યું છે. આપણે મીઠું પહેલાં પણ એડ કર્યું હતું. 2 ચમચી જેટલી સાકર એડ કરવાની છે દળેલી, કે ખાંડ પણ યુઝ કરી શકો છો તમે. આપણો સૂપ બનીને રેડી છે, તેને નીકાળી લઈશું. જો ફ્રેન્ડ્સ, આપણો હોટલ સ્ટાઇલ સૂપ બનીને રેડી છે. તેને સાઈડમાં મૂકી દઈશું. હવે આપણે આ પિઝા સોસનું મિક્સચર પણ ઠંડુ થઈને રેડી છે, તેને પણ પીસી લઈશું. આપણો ઘરે જ બનાવેલો પિઝા સોસ બનીને રેડી છે, તેને એક બાઉલની અંદર નીકાળી લઈશું. આપણો સરસ મજાનો પિઝા સોસ રેડી છે. હવે આપણે પિઝાનો કે ગાર્લિક બ્રેડનો લોટ બાંધવા માટે મેં 700 ગ્રામ મેંદાનો લોટ લીધો છે. તેની અંદર 1 ચમચી મીઠું એડ કરી દઈશું, 1 ચમચી ચીલી ફ્લેક્સ એડ કરવાના છે, 1 ચમચી પિઝા સિઝનિંગ એડ કરીશું, 1 ચમચી આપણે બેકિંગ પાવડર એડ કરવાનો છે, અડધી ચમચીથી થોડોક વધારે આપણે બેકિંગ સોડા એડ કરવાનો છે, 2 ચમચી દળેલી સાકર એડ કરીશું. બધું જ બરાબર મિક્સ કરી લઈશું એકવાર. હવે તેની અંદર આપણે એક વાટકી દહીં એડ કરી દેવાનું છે. આ મેં ઘરનું જ દહીં લીધું છે, થોડું ખાટું હોય એવું દહીં લેવાનું છે. બધું બરોબર મિક્સ કરી દઈશું. હવે થોડું પાણી એડ કરી અને આપણે લોટ બાંધી લઈશું. આપણે પાણી થોડું એડ કરતા જવાનું છે અને રોટલી જેવો આપણે ઢીલો લોટ બાંધવાનો છે. આપણો લોટ બંધાઈને રેડી છે. આ રીતે આપણે રોટલી કરતા પણ ઢીલો લોટ બાંધવાનો છે. હવે તેની ઉપર 1 ચમચી તેલ લઈ અને લોટને બરોબર મસળી લેવાનો છે, જેથી આપણો લોટ એકદમ સરસ સોફ્ટ અને નરમ બની જાય. આપણો લોટ બંધાઈને રેડી છે. આપણો લોટ આ રીતનો ઢીલો અને એકદમ સોફ્ટ હોવો જોઈએ. હવે લોટને ઢાંકી અને સાઈડમાં મૂકી દઈશું, જેથી આપણો લોટ ફૂલી જાય. તેને 10 મિનિટ માટે સાઈડમાં મૂકી દઈશું. હવે એક આ રીતના જાડા વાસણની અંદર મીઠું એડ કરી અને આ રીતનું કોઈ સ્ટેન્ડ મૂકી દેવાનું છે, અથવા તમે વાટકી પણ મૂકી શકો છો ઊંધી કરીને, અને તેને ઢાંકી દઈશું. આ આપણું દેશી ઓવન બની ગયું. હવે લોટ આપણો રેડી છે પિઝા બનાવવા માટે. તેને બરોબર મસળી લઈશું. આટલા લોટની અંદરથી તમે 5 નંગ પિઝા કે 5 નંગ ગાર્લિક બ્રેડ બનાવી શકો છો. મેં વધારે ક્વોન્ટિટીમાં બનાવ્યા છે. જો તમારે ઓછા બનાવવા હોય તો તમે અડધું માપ કરી શકો છો. હવે તેમાંથી આપણે એક મોટી સાઈઝનો રોટલો વણી લઈશું અને આ રીતે દબાવી અને કોર્નરથી દબાવી અને થોડુંક ઉપરના ભાગે કરી લઈશું, જેથી આપણું ચીઝ કે સ્ટફિંગ બારે નીકળી ના જાય. હવે તેને આપણે આ રીતે કાણાવાળા કોઈ વાસણ ઉપર લઈ લઈશું. જો તમારી જોડે આ રીતનું વાસણ ના હોય તો તમે એલ્યુમિનિયમનું કોઈ પણ પ્રકારનું ઢાંકણ લઈ શકો છો. હવે આ રીતે આપણે કાંટા ચમચીની મદદથી કાણા પાડી દેવાના છે, જેથી આપણો પિઝા વધારે પડતો ફૂલી ના જાય. હવે તેની ઉપર આપણે પિઝા સોસ લગાવી દઈશું. હવે આ મકાઈ છે 1 નંગ, જેને મેં બાફીને રાખી હતી, અને આ કટિંગ કરેલા વેજીટેબલ છે. આપણે ફટાફટ પિઝા કે કંઈ મેન્યુ બનાવવું હોય તો આ રીતે વેજીટેબલ કટિંગ કરીને પહેલેથી જ રાખી દેવાના છે. હવે તેની અંદર આપણે બાફેલી મકાઈ અને કેપ્સિકમ અંદર આ રીતે લગાવી દઈશું. ઉપરથી ટામેટું અને ડુંગળી પણ આ રીતે એડ કરી દઈશું.
જો તમારે કોઈ પાર્ટીનું આયોજન કરવું હોય તો આ રીતે થોડીક અગાઉથી તૈયારી રાખવી ખૂબ જ જરૂરી છે. હવે તેની ઉપર આ રીતે આપણે ચીઝ એડ કરી દઈશું ખમણીને. ચીઝ તમે વધારે કે ઓછું ખમણી શકો છો તમારા ટેસ્ટ મુજબ. હવે ઉપરથી પિઝા સિઝનિંગ અને ચીલી ફ્લેક્સ એડ કરી દઈશું. ઉપરથી થોડા મકાઈના દાણા અને થોડા કેપ્સિકમ એડ કરી દઈશું, જેથી બેક થયા પછી આપણો પિઝા સરસ લાગે. હવે પિઝાને આપણે બેક કરવા માટે મૂકી દઈશું. 10 થી 15 મિનિટ પિઝાને બેક કરવા માટે મૂકી દઈશું હાઈ ગેસ ઉપર. હવે આપણે ગાર્લિક બ્રેડ બનાવવા માટે મેં આ 100 ગ્રામ મેલ્ટેડ બટર લીધું છે. તેની અંદર ફ્રેશ લસણ આપણે એડ કરી દઈશું આ રીતે ઝીણું ઝીણું ચોપ કરીને. મિક્સ કરી લઈશું. હવે એક લુઓ લઈ લઈશું. તેમાંથી મોટી સાઈઝનો આપણે રોટલો વણી લેવાનો છે. જે રીતે પિઝામાં વણ્યો એ રીતે મોટી સાઈઝનો જ રોટલો વણવાનો છે આપણે. આપણો રોટલો વણાઈને રેડી છે. તેને આ રીતે આપણે એલ્યુમિનિયમના કોઈ વાસણ ઉપર લઈ લઈશું. તમે પિઝા બેક કરવા માટે પણ આ રીતે એલ્યુમિનિયમનું લીડ પણ લઈ શકો છો. હવે તેની ઉપર જે આપણે ગાર્લિક બટર બનાવ્યું છે તેને સ્પ્રેડ કરી દઈશું આ રીતે બધી બાજુમાં. હવે તેની ઉપર આ બાફેલી મકાઈના દાણા એડ કરી દઈશું. થોડા કેપ્સિકમ પણ એડ કરી દઈશું. હવે ચીઝ ખમણી લઈશું તેની ઉપર. ચીઝ તમે વધારે કે ઓછું તમારા ટેસ્ટ મુજબ એડ કરી શકો છો. હવે ઉપરથી પિઝા સિઝનિંગ એડ કરી દઈશું. ચીલી ફ્લેક્સ પણ એડ કરી દઈશું આ રીતે. હવે આપણે ગાર્લિક બ્રેડને આ રીતે કવર કરી લઈશું. હવે આ કાંટાની ચમચીની મદદથી આ રીતે પિઝા ગાર્લિક બ્રેડને કવર કરી લઈશું, જેથી આપણું સ્ટફિંગ બારે ના નીકળે. આ રીતે આપણે બરોબર કવર કરવાનું છે, જેથી આપણું સ્ટફિંગ બિલકુલ પણ બારે ના નીકળે બેક થતી વખતે. ઉપરથી પાછું ફરીથી આપણે ગાર્લિક બટર લગાવી દઈશું. પાછું આપણે ચીલી ફ્લેક્સ અને પિઝા સીઝનિંગ ઉપરથી એડ કરી દઈશું. હવે તેની ઉપર આપણે આ રીતે કટ લગાવી દઈશું. હવે આપણે પિઝાને ખોલી અને ચેક કરી લઈશું. આપણો સરસ મજાનો પિઝા બનીને રેડી છે. આને બેક થતાં મારે 10 થી 15 મિનિટ થઈ છે. તેને નીકાળી લઈશું પિઝાને આપણે. લાગે છે ને સરસ મજાનો ડોમિનો સ્ટાઇલ પિઝા આપણો. હવે તેની અંદર આપણે આ ગાર્લિક બ્રેડને મૂકી દઈશું. તેને પણ આપણે 10 થી 15 મિનિટ બેક કરવાની છે. તો આપણી સરસ મજાની ડોમિનો સ્ટાઇલ ગાર્લિક બ્રેડ બનીને રેડી છે. તેને આપણે નીકાળી લઈશું. ફ્રેન્ડ્સ, જો તમને મારી વિડીયો ગમતી હોય તો મારી વિડીયોને લાઈક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી હું આગળ પણ આવી સરસ મજાની રેસીપી તમારી માટે લઈને આવું. તો આપણી પાર્ટી સ્ટાઇલ મેન્યુ રેડી છે બનીને. તો તમે પણ તમારા ઘરે આ રીતે આયોજન કરી શકો છો ફટાફટ અને ઓછા બજેટમાં. થેન્ક્સ ફોર વોચિંગ. જય શ્રી કૃષ્ણ.